મકાઈ ઢોકળા બનાવવા માટે આપણને જોઈશે 2 વાટકી રવો। અહીં મેં 2 વાટકી ઝીણો રવો લીધો છે। આપણે ઝીણો જ રવો લેવાનો છે। હવે આપણે અંદર 1 વાટકી દહીં નાખીશું। જે વાટકીથી રવો લીધો છે એ જ વાટકી ભરીને દહીં નાખીશું। હવે આપણે એને બીટર વડે સરસ મિક્સ કરી લઈએ। આ રીતના મિક્સ થઈ જાય પછી જે વાટકીથી દહીં લીધું છે એ જ વાટકી ભરીને આપણે 2 વાટકી પાણી લેવાનું છે અને ધીરે ધીરે મિક્સ કરતા જવાનું છે। અહીં મેં 1 વાટકી પાણી લઈ લીધું છે। હવે આપણે એને સરસ રીતના ધીમે ધીમે મિક્સ કરતા જઈએ। સરસ આપણે ઢોકળાનું ખીરું રેડી કરવાનું છે। હવે ફરીથી 1 વાટકી આ નાખી દઈએ। અહીં મેં 1 વાટકી દહીં લીધું। તમે અગર જો માપમાં લેવાના હોય તો 3 વાટકી છાશ લઈને પણ આ ખીરું તૈયાર કરી શકો છો। હવે આપણે આ ખીરુંને 1 કલાક માટે રેસ્ટ આપવા મૂકી દઈએ। એક થાળી ઢાંકી દઈએ અને 1 કલાક માટે રેસ્ટ આપીએ। અહીં 1 કલાક થઈ ગયો છે। હવે આપણે આને ચેક કરી લઈએ। સરસ ખીરું રેડી છે। હવે આપણે એમાં મસાલા નાખીશું। જરૂરિયાત મુજબ ટેસ્ટ પ્રમાણે મરચાં આદુની પેસ્ટ 2 ચમચી મરચાં આદુની પેસ્ટ લીધી છે। તમે તમારા જરૂરિયાત મુજબ લઈ શકો। 1 ચમચી મીઠું, હળદર અડધી ચમચી, 1 ચમચી ખાંડ। મકાઈ ઢોકળા છે એટલે આપણે 1 વાટકી જેટલા મકાઈના બાફેલા દાણા નાખવાના છે। મેં અહીં 1 વાટકી જેટલી પાલકની ભાજી લીધી છે। તમે એને સ્કીપ પણ કરી શકો છો। એકલી મકાઈ પણ નાખી શકો છો। હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈએ। સરસ રીતના મિક્સ થઈ જાય પછી આ 2 થાળી જેટલું મારું ઢોકળાનું ખીરું છે આપણે અલગથી 1 થાળીમાં લેવાનું છે અને અંદર ઈનો ફ્રૂટ સોલ્ટ નાખવાનું છે। અહીં મેં એક જુદું વાસણ લઈ લીધું છે। એમાં 1 થાળી જેટલું જ પહેલાં લઈશ અને એમાં ઈનો ફ્રૂટ સોલ્ટ નાખીશ। જ્યારે આપણે ઢોકળિયામાં થાળી મૂકવાના હોય ત્યારે જ આપણે ઈનો યુઝ કરવાનો છે, માટે મેં આ પ્રોસેસ કરી રહી છું। 1 ચમચી જેટલો ઈનો આપણે નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી દઈશું। ઈનો નાખવાથી બેટર ખૂબ જ સરસ ખીલી ઉઠે છે। હવે આપણે આને ગ્રીસ કરેલી થાળીમાં, તેલ વડે ગ્રીસ કરેલી થાળીમાં અપ્લાય કરીશું। ધ્યાન રાખવાનું કે આપણે જ્યારે ઢોકળિયામાં ડીશ મૂકવાની હોય ત્યારે જ આપણે એનો ફ્રૂટ સોલ્ટ નાખવાનો છે, તે પહેલાં નથી નાખવાનો। અહીં હું મરચાંની ભૂકી સ્પ્રિંકલ કરી રહી છું। એનાથી આપણા ઢોકળા ખૂબ જ સરસ દેખાશે। આ રીતના મારી થાળી તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને ઢોકળિયામાં મૂકીએ। મેં અહીં એક કઢાઈ લીધી છે। એમાં આપણે આપણી થાળી તૈયાર કરી દઈએ। એને સરસ ઢાંકી દેવાની છે અને ફાસ્ટ ફ્લેમથી સ્લો ફ્લેમ પર 15 થી 20 મિનિટમાં આપણા ઢોકળા રેડી થઈ જશે। મારી 15 થી 20 મિનિટ થઈ ગઈ છે। સરસ ઢોકળા રેડી થઈ ગયા છે। ચેક કરી લઈએ આપણે, રેડી થઈ ગયા છે। હવે આપણે એને કટ કરીશું। આ ઢોકળાને વઘારવાના નથી। આ ઢોકળાને કાચા તેલથી જ સર્વ થાય છે। અહીં મેં વઘાર કર્યો નથી। તમે વઘાર પણ કરી શકો છો તમારી ઈચ્છા મુજબ। હવે આપણે એને સરસ કટ થઈ ગયા છે। એને હવે આપણે સર્વ કરીએ। હું એક તવેથાની મદદથી ઢોકળા લઈને સર્વ કરું છું। આ રીતના સરસ રીતના કાઢે તમે જોઈ શકો છો। ખૂબ જ નરમ ઢોકળા બન્યા છે। આ રીતના આપણે બધા જ ઢોકળા કાઢી લઈએ। ગરમ ગરમ કાચા તેલ સાથે સરસ ઢોકળા તૈયાર છે। મેં એને કાચા તેલ અને કેચઅપ વડે સર્વ કર્યા છે। આપણા મકાઈ ઢોકળા રેડી છે। તો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને કરો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરો લાઈક અને શેર અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં। તો જલ્દી મળીએ બીજા વિડીયોમાં। ત્યાં સુધી ટેક ગુડ કેર ઓફ યોર હેલ્થ। તો જલ્દી મળીએ બીજા વિડીયોમાં ગાઈઝ।